નમસ્કાર, સ્વાગત છે આપનો ટીવી નાનો વિશેષ કાર્યક્રમ મતદારોનો મિજાજ કાર્યક્રમમાં. આજે વાત કરીશું નવસારી જિલ્લાના ગાંધીવાદીઓ સાથે. આપ શું વિચારો છો દેશનો વિકાસ અને ગાંધી બાપુ, એક મતદાર તરીકે આપ શું વિચારો છો? જરૂરિયાતમંદ ભારતવાસીને ભારત સરકાર તરફથી અને લોકતંત્રની જે હકો મળ્યા છે એ અકબંધ રહેવા જોઈએ અને દેશનો વિકાસ સાથે મતદારોનો વિકાસ થાય એવું ઈચ્છે છે. મતદાન અને ગાંધી વિચાર આપ શું માનો છો એક મતદાતા તરીકે? સરકાર જે આવવાની હોય તે આવે, પણ આ દેશમાં લોકશાહી ટકવી જોઈએ, ટકવી જોઈએ અને ટકવી જોઈએ. બીજું, એક મતદાર તરીકે આપ રાજનીતિ અને ગાંધી વિચારો એ ક્યાં હોય એવું લાગે છે આજના દિવસે? ગાંધી વિચાર માત્ર મત મેળવવા માટેનું એક સાધન બની ગયું હોય એવું મને પોતાને દેખાય છે. ગાંધીએ તો સ્વરાજ આપણને અપાવ્યું તે વખતે સુરાજ્યની કલ્પના કરેલી, અને સુરાજ્ય એટલે એવું કે જે છેવાડેમાં છેવાડેનો જે માણસ છે ત્યાં સુધી એને સ્વરાજ્યના જે ફળો જે છે મળવા જોઈએ. ગાંધી મૂલ્યોનું જતન અને રાજકીય પક્ષોની વિચારધારા આપ આને કઈ રીતે મૂલવો છો એક ગાંધીવાદી તરીકે? ગાંધી મૂલ્ય એ ખરેખર આજના રાજકારણીને પચ્યું જ નથી. મોટે ભાગના રાજકારણી દંભી છે, કોઈકની વાત છોડી દઉં છું. અને ગાંધીજીનું નામ લઈને રામને નામે જેમ પથરાતા રહે એમ ગાંધીના નામે તરવા માટે બધા તૈયાર થયા છે, પણ ગાંધી માટે મરવા તૈયાર કોઈ થયું નથી, કોઈ સરવા તૈયાર થયું નથી, ગાંધી વિચારમાં ફરવા તૈયાર નથી થયું. એ બહુ દુઃખનીય વાત છે. અત્યારે જે વાત કહેવામાં આવી અને એ જ દુઃખ અમને છે કે જે આશયે આપણે આઝાદી મેળવેલી હતી, જે સુધી પહોંચવું જોઈએ એ આપણા આજના રાજકારણી પહોંચતા જ નથી. કાં ઉદ્યોગપતિને કરે છે, કરોડોપતિ કરે છે, માલ્યા નાસી જાય છે અને ખેડૂત આપઘાત કરે છે. તો આનું કારણ શું? તો આપણા અર્થતંત્રમાં જે ખામી છે એ ખામી જ્યાં સુધી આપણે સુધારશું નહીં, જ્યાં સુધી ગામડા અને ગરીબાઈ સુધી પહોંચશું નહીં, તો આપણી આ જ દશા રહેવાની છે. કદાપી પણ આપણે સુધરી શકવાના નથી. ગાંધીજીના વિચારોને આગળ વધારવા માટે શું ઘટે છે એવું લાગે છે આપણે? આપણે ગાંધીવાદી તરીકે આપ શું વિચારો છો? ગાંધીજીની વિચારધારાના અમલમાં મૂકવા માટે આપણે સૌ પહેલાં એમના સ્વચ્છતા, સંભાવ અને બીજા ગુણોનું અનુકરણ કરવાની જરૂર છે. મારી નજરે આપણી ભાવિ પેઢી વધુ સુસજ્જ છે અને આપણા કરતાં પણ વધુ સારી રીતે લોકશાહીને સલામત રાખશે, એમને યોગ્ય દિશાસૂચન અને પ્રેરણાની જરૂર છે. બાકી કહીએ કે જિંદગી કિસી કી મોહતાજ નહીં હોતી, સંબંધ સિર્ફ જજ્બાત નહીં હોતે, કુછ તો સોચા હોગા ભગવાન ને, વરના ગાંધીજી ઇસ ભારત મેં નહીં હોતે. વેરી ગુડ. ઓકે, બીજી એક વાત કરીશું. આપ ગાંધી બન્યા, ગાંધીજી બન્યા છો, આપ ખાસ કરીને આપ શું કહેવા માંગો છો? કંઈ કહેવા નથી માંગતો હું, મારે કંઈ જ કહેવું નથી. મને જે દુઃખ છે એ દુઃખ મને એ થાય છે કે મારા દેશના માણસો, મારા દેશના ભાઈ બહેનો બધા આજે બધા કેમ તૂટ તૂટ કેમ થઈ જાય છે, કેમ એક થતા નથી, મને એ વાતનું બહુ દુઃખ થાય છે. આ વાતનું દુઃખ છે, ગાયક લોકો કેમ એક થતા નથી એનું દુઃખ છે. આપ શું માનો છો આજની રાજનીતિ ક્યાં જઈ રહી છે? એક મતદાર તરીકે મતદાન કરવા જશો ત્યારે કયા મુદ્દાઓને ખાસ ધ્યાન રાખશો આપ? આજની રાજનીતિ લોકો વચ્ચે સંઘર્ષ પેદા કરવાની છે, લોકો વચ્ચેને મારામારી કરાવવાની રાજનીતિ એકદમ નીચ સુધી પહોંચી ગઈ છે. રાજનીતિને સમજનારા લોકો બહુ ઓછા છે, પણ આમાં એક વસ્તુ મને દેખાય છે તે એ લોકો સંબંધને સાચવવાની જગ્યાએ પૈસાને સાચવે છે અને પૈસાને વાપરવાની જગ્યાએ લોકો સંબંધોને વાપરે છે અને સંબંધો વાપરીને સગાવાદ ઊભો કરીને, કોમવાદ ઊભો કરીને જે મતદાન મેળવવા માટે એક હલકી કક્ષાના વિચારો જે લોકોમાં છે એ ભયંકર છે. મને એમ લાગે છે કે એક જ વસ્તુ લોકોને આપવા જેવી છે, નથી પરવા મને મારા મરણની કે કફનની, નથી પરવા મને મારા દફનની કે મરણની, બસ જો કોઈ હોય પરવા મને તો મારા વતનની. આ વાત જ્યાં સુધી મતદારમાં પહોંચે નહીં ત્યાં સુધી મતદાર જાગૃત થવાનો નથી. ગાંધી વિચારો અને ખાસ કરીને જે કંઈક મૂલ્યોને ટકાવી રાખવા માટે રાજકારણમાં શું ઘટે છે એવું લાગે છે આપણે? સમયના આધીન પર આપણે બધા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના દિવસ નિમિત્તે જે આ પ્રસંગે ભેગા થયા એટલે એના અંદર તો રાષ્ટ્રપિતાને પ્રાર્થના દે કે તમે એવ માતા, તમે એવ બંધુ, તમે એવ સખા, તમે એવ જીવન. બસ. આપ એક મહિલા તરીકે ગાંધી વિચારો
અને હાલની તત્કાલીન સ્થિતિ એના વિશે આપ આ પરિસ્થિતિને કઈ રીતે મૂલવો છો? રાજકારણ છે એક તરફ, એક તરફ ગાંધીવાદ વિચારધારા છે, આપ કઈ રીતે મૂલવો છો આ સમગ્ર સ્થિતિને? આજે લોકો ગાંધીજીને ભૂલી ગયા છે, અમારા ઉપર આવા વડીલોનો હાથ છે, એટલે અમે આજે અહીંયા છીએ અને અમને એ પથ પર ચાલવાનો મોકો મળ્યો છે. હું બધાને એવું જ કહું છું કે આ રીતે બધા જ વડીલોએ પોતાના સંતાનોને પ્રેરણા આપવી જોઈએ અને ગાંધીના પાથ પર ચાલવાની સંસ્કાર આપવા જોઈએ. બીજી એક વાત કરીશું, સમગ્ર જે કંઈક રાજકીય સ્થિતિ છે એ અને ગાંધીજીના વિચારો એને કમ્પેરિઝન કરીએ તો આપ કઈ રીતે નિચોડ કાઢો છો આનો સમગ્ર જે કંઈક વાતનો? ગાંધી એક મહામાનવ હતા, આદર્શ સત્ય અને અહિંસાના પૂજારી હતા અને અત્યારે વર્તમાન સમયમાં જે કંઈ સરકાર છે અને બીજા છે એ બધા વિરુદ્ધ દિશામાં ચાલી રહ્યા છે, તો એથી ખૂબ દુઃખી અને નારાજ છું અને આવતીકાલના ભારતનું નવનિર્માણ કરવા માટે ગાંધી વિચારોના માર્ગે આપણે આગળ વધવું પડશે. દેશનું નવનિર્માણ અને ગાંધી વિચારો, એક મતદાર તરીકે છેલ્લે આપ શું માનો છો? મારું કહેવું એટલું જ છે કે અત્યારે જે બધાને ખુરશી હાચવવા જ પેલું કરે છે, પબ્લિકને કે ખેડૂતને કે કોઈને હાચવવા કોઈ જોતું જ નથી, ખાલી 5 વરે ખુરશી કેવી ટકે તે જ જોવા છે, ખાલી એ નમન કરીને 5 વરે નમન કરે ને આપણને ઠાપટ મારીને ચાલવા માંડે. એટલે પ્રધાનોને એટલી વિનંતી કે તમે ખુરશી નહીં હાચો, ખુરશી તો હાચો પણ વ્યક્તિને પણ હાચો. ગાંધીવાદીઓની વિચારધારા અને હાલની જે કંઈક રાજનીતિ છે એનામાં શું ભેદ જુઓ છો? આપણે હમણાં જોઈ રહ્યા છીએ કે ગાંધી જે નાના નાના નાનામાં નાનો માણસ હોય એની પણ મુલાકાત લેવા માટે એ ઈચ્છા ધરાવતા હતા અને આજના રાજકારણીઓ નાના નાના માણસોને ભૂલી જ ગયા છે, ત્યાં સુધી એ પહોંચી જ શકતો નથી, હે ને? એટલું જ હોય ગાંધી વિચારધારા છે. ઓકે, તો સમગ્ર જે કંઈક વાતમાં નીચોડાવીને નીકળી રહ્યો છે કે સમગ્ર દેશને સત્ય અને અહિંસાનો મહામંત્ર આપનાર ગાંધીજી આજે હયાત નથી, પરંતુ એમના વિચારો આજે પણ પ્રસ્તુત છે અને ગાંધીવાદીઓ સમગ્ર વિચારધારાનું જતન થવું જોઈએ એ પ્રકારનો વિચાર મૂકી રહ્યા છે. નજીકના સમયમાં ગાંધીવાદીઓ પોતાના મત પ્રમાણે, વિચાર પ્રમાણે પોતાનો ઉમેદવાર પસંદ કરશે અને મત કરવા માટે તત્પર છે. નિલેશ ગામિત, TV9.